Hello friends, today we are going to discuss a very interesting topic and that is pronunciation. ઉચ્ચાર વિશે જોવાનું છે મિત્રો. pronunciation 5 આજે આપણે જોઈએ છીએ. આગળ ઉચ્ચારને લગતા 4 વિડીયો જોયા છે. જો તમારે બાકી હોય તો તમે જોઈ લેજો. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે સ્પોકન ઇંગ્લિશ માટે. ઓકે, તો જુઓ, ફર્સ્ટ વર્ડ છે પ્રનાઉન્સ. પ્રનાઉન્સ એટલે ઉચ્ચાર કરવો. લોકો એને બોલે છે પ્રોનાઉન્સ નહીં, પરંતુ પ્રનાઉન્સ. ઓકે, સેકન્ડ વર્ડ છે પ્રનન્સિએશન. પ્રનન્સિએશન એટલે ઉચ્ચાર થાય એ નાઉન કહેવાય. સેકન્ડ વર્ડ છે નાઉન છે. ફર્સ્ટ છે એ વર્બ એટલે ક્રિયાપદ છે. બરાબર. અને લોકો બોલતા હોય પ્રોનન્સિએશન એમ નહીં, પ્રનન્સિએશન ઉચ્ચાર. પ્રનન્સિએશન એ થોડો અવાજ ઊંચો લઈ જવાનો, પ્રનન્સિએશન એમ. નંબર 3 છે કોન્વર્સેશન. કોન્વર્સેશન એટલે સંવાદ થાય, ડાયલોગ થાય. લોકો એને કન્વર્ઝેશન બોલે અથવા કોન્વર્ઝેશન બોલે છે, પણ એનો રિયલ ઉચ્ચાર છે કોન્વર્સેશન. કોન્વર્સેશન સ હોય ને એની ઉપર થોડો ભારપૂર્વક બોલવાનું છે, એને સ્ટ્રેસ કહેવાય. નંબર 4 છે કમ્ફર્ટેબલ. એનો ઉચ્ચાર થાય કમ્ફર્ટેબલ. આપણે બોલીએ એને કમ્ફર્ટેબલ બોલીએ એમ નહીં, કમ્ફર્ટેબલ એટલે આરામદાયક. નેક્સ્ટ છે આમંડ. આમંડ એટલે બદામ થાય. આમંડ એલ સાયલેન્ટ છે, એલનો ઉચ્ચાર નહીં કરવાનો. આમંડ એટલે બદામ. ત્યાર પછીનો વર્ડ છે ઓફન એટલે વારંવાર. ઓફન. ઓફન અમેરિકામાં એને ઓફન પણ બોલે અને ઓફટન પણ બોલે. અમુક લોકો ઓફટન પણ બોલે છે અમેરિકામાં. નેક્સ્ટ સ્પેલિંગ છે ચોકલેટ. આપણે ચોકલેટ બોલીએ છીએ, એનો ઉચ્ચાર થાય ચોકલેટ. ચોકલેટ. એના પછીનો સ્પેલિંગ છે રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટ નહીં, રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટ એનો ઉચ્ચાર થાય. અને અમેરિકાની અંદર એનો ઉચ્ચાર થાય રેસ્ટોરન્ટ થાય. રેસ્ટોરન્ટ. ઓકે, આપણે જે ઇંગ્લિશ છે બ્રિટિશ ઇંગ્લિશ પ્રમાણે આગળ વધીએ છીએ. નેક્સ્ટ સ્પેલિંગ છે શેડ્યુલ. શેડ્યુલ એટલે આયોજન કરવું, પ્લાન કરવું, શેડ્યુલ. બરાબર. અમેરિકાવાળા એને સ્કેડ્યુલ બોલે, સ્કેડ્યુલ. ઓકે, એના પછીનું સ્પેલિંગ જો ફર્સ્ટ રોનો લાસ્ટ સ્પેલિંગ આંટ. કાકી, મામી, માસી, ફઈ, આંટ બોલાય એને. અમેરિકાવાળા એને એન્ટ બોલે, પણ એકચ્યુઅલી એન્ટ એટલે કીડી છે ને, એને આપણે એન્ટ ઉચ્ચાર થાય છે, ANT. એને માટે આપણે એન્ટ ઉચ્ચાર કરવાનો. ઓકે, આગળ જો સેકન્ડ રોમાં ક્લોથ્સ. ક્લોથ્સના 2 ઉચ્ચાર છે. ક્લોથ્સ એટલે સીવેલા કપડાં. પાછળ ES ન હોય તો ક્લોથ એટલે કાપડ થાય. ક્લોથ હોય તો કાપડ થાય છે, બરાબર, ટેક્સટાઇલ થાય. અને ક્લોથ્સ એટલે ગાર્મેન્ટ્સ થાય છે. હવે ક્લોથ્સ, આનો ઉચ્ચાર થાય ક્લોથ્સ. ક્લોથ્સ. બરાબર. અમેરિકામાં એનો ક્લોથ્સ ઉચ્ચાર કરશે, ક્લોથ્સ. ક્લોથ્સ. અને બ્રિટિશની અંદર ક્લોથ્સ. ક્લોથ્સ. બરાબર, એ રીતે. પછીનો સ્પેલિંગ છે ટડે. આપણે ટુડે બોલીએ છીએ, એનો ઉચ્ચાર થાય ટડે. ટડે. ઓકે, ટડે ઇઝ સન્ડે એમ થાય. એના પછીનો સ્પેલિંગ છે વેન્સડે. લોકો વેનસડે બોલે છે, વેનસડે નહીં, વેન્સડે. વેન્સડે. પાછળ અડધો આવશે. સન્ડે, મંડે, ટ્યુઝડે, વેન્સડે, થર્સડે, ફ્રાઈડે, સેટરડે. પાછળ અડધો આવશે, યાદ રાખજો. ઓકે, નેક્સ્ટ સ્પેલિંગ છે પલીસ. એનો ઉચ્ચાર પલીસ થાય. આપણે પોલીસ બોલીએ, પણ એનો ઉચ્ચાર થાય પલીસ. પુલિસ પણ નહીં અને પોલીસ પણ નહીં, એનો ઉચ્ચાર કરવાનો પલીસ. નેક્સ્ટ સ્પેલિંગ છે 40. 40 એટલે 40. 40. ઓકે, એના પછીનો નંબર છે 14. 14. 14 છે ને એના માટે 14 અને 40 માટે 40. 40 તો બધાને આવડતું હોય, પણ 14 હોય ને, 14ને એને મોટાભાગના લોકો 40 બોલે છે. 14 વર્ષનો છોકરો હોય એને પૂછ્યું કે હાઉ ઓલ્ડ આર યુ, તો એ મોટાભાગે 40 બોલે, આઈ એમ 40. 40 નહીં, 14. 14 એટલે 14 થાય. બરાબર. એના પછીનું સ્પેલિંગ છે જ્યુલરી. જ્યુલરી. જ્યુલરી એનો ઉચ્ચાર થાય જ્યુલરી. બરાબર. અને અમેરિકામાં એક જ એલ લખાય છે, આપણે ડબલ એલ બ્રિટિશ ઇંગ્લિશ પ્રમાણે લખીએ, એ લોકો એક જ એલ લખે અમેરિકામાં, જ્યુલરી એટલે જ્વેલરી. એના પછીનું સ્પેલિંગ છે વેજીટેબલ. વેજીટેબલ એટલે શાકભાજી છે, વેજીટેબલ. ઓકે, એના પછીનું સ્પેલિંગ છે હેલ્થ. હેલ્થ એટલે આરોગ્ય, હેલ્થ સેન્ટર એટલે આરોગ્ય કેન્દ્ર. ઓકે, પછી હેલ્થી એટલે તંદુરસ્ત, હેલ્થી. હેલ્થી, હી ઇઝ હેલ્થી એટલે તે તંદુરસ્ત છે. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ.
હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ. વિડીયો ગમે તો શું કરવાનું એ હું તમને ન કહું, બિકોઝ યુ આર ગ્રેટ ગુઝુ ગાઈઝ.